વાત કરીએ ગુજરાત ઉપર આવેલા વાવાઝોડાના સંકટની. એક તરફ બિપરજોય વાવાઝોડાને પહોંચી વળવા ગુજરાત આખાનું તંત્ર કામે લાગ્યું છે, ત્યારે સુરત જિલ્લાનું તંત્ર કેટલું એલર્ટ છે એ જોવો અમારી R4U ની ટીમ ડભારી પહોંચી હતી. તો તંત્ર એલર્ટ જોવા મળ્યું. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ પણ ડભારીની મુલાકાતે પહોંચ્યા હતા. તો બીજી તરફ વાવાઝોડું દરિયામાં સમાય જાય તેવી સિદ્ધનાથ મહાદેવને પ્રાર્થના પણ કરવામાં આવી રહી હતી. સમગ્ર રાજ્ય ચિંતામાં છે, કેમ કે વાવાઝોડું દરિયામાં આગળ વધી રહ્યું છે અને ગુજરાત પર વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. તો બીજી તરફ સિદ્ધનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા આવેલા શિવભક્તોની ખુમારી જોવા મળી હતી. શિવભક્તોએ પ્રચંડ મહાદેવના ઘોષ સાથે પ્રાર્થના કરી અચાનક ગુજરાત ઉપર આવેલા સંકટ સામે તારણહાર બનવા પ્રાર્થના કરી હતી. महादेव, मेरा नाम नेहा शर्मा है, मैं भी गुजरात से हूँ. और है ना, आप सबको पता है कि इधर तूफान आ रहा है, हवा चल रही है बहुत जोर से, पूरे संकट हो रहा है. कोई डरने की जरूरत नहीं है, हम पूरे परिवार के साथ आए हैं हर सिद्धनाथ महादेव के मंदिर में दर्शन करने के लिए. और है ना, सबके लिए हम प्रार्थना करते हैं कि सब सुरक्षित रहे और जो ये साइक्लोन आ रहा है वो समुद्र में ही समा जाए. इसीलिए हर हर महादेव, सब सुरक्षित रहिए. और है ना, हम ये आज्ञा करते हैं आप लोगों से कि आप लोग गवर्नमेंट का साथ दीजिए, जो गवर्नमेंट बता रही है, जो सरकार बता रही है उसका पालन करिए. और है ना, अपना ध्यान रखिए, अपने परिवार का भी ध्यान रखिए. परेश भारती बापू, અમારા સિદ્ધાર્થ દાદાને અમે પ્રાર્થના કરીએ છીએ કે ગુજરાતમાં, ભારતમાં જે ચક્રવાત આવી રહ્યો છે એ ચક્રવાતથી સર્વને બચાવે અને એ ચક્રવાત દરિયામાં સમાઈ જાય એવી સિદ્ધાર્થ દાદાને અમારી પ્રાર્થના અને સર્વ સિદ્ધાર્થ દાદાના ભક્તોને બી 2 દિવસ થયા અપીલ કરીએ કે એવી પ્રાર્થના કરો. મહાદેવ સિદ્ધાર્થ દાદા, નામ સિદ્ધાર્થ, જેનું કામ સિદ્ધ થાય એવું, આપણા બધા સર્વ ભક્તોનું કામ સિદ્ધ થાય અને જે ચક્રવાત છે એ ફરી દરિયામાં સમાઈ જાય અને ગુજરાત અને ભારતને બચાવે ને આપણને કોઈ નુકસાની થાય એવી સિદ્ધાર્થ દાદાને સર્વોને ભક્તોને વિનંતી કે પ્રાર્થના કરો. બોલો સિદ્ધાર્થ મહાદેવ. ગુજરાતનો 1600 કિલોમીટરનો દરિયો તોફાની બની રહ્યો છે અને દરિયામાં ઉઠેલા પ્રચંડ વાવાઝોડા સામે તંત્ર એલર્ટ છે. એક તરફ વાવાઝોડાની અસર શરૂ થતા ઉલપાડ દરિયાના કાંઠા વિસ્તારમાં પવન અને વરસાદ શરૂ થયો છે અને ગુજરાતની ચિંતા વધારી છે, ત્યારે ઉલપાડના સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં સતત 2 દિવસથી ભગવાન શિવને પ્રાર્થના કરાઈ રહી છે અને અચાનક આવેલા સંકટ સામે ભગવાનને રક્ષા માટે પ્રાર્થના કરવામાં આવી રહી છે. અરબસાગરમાં બિપરજોય નામનું વાવાઝોડું સક્રિય થયું છે અને હવે એની અસર પણ જોવા મળી રહી છે. જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે અને વરસાદની પણ શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર ગુજરાત પર સંકટ આવી ગયું છે, પરંતુ આ સંકટથી બચવા માટે વહીવટીતંત્ર એલર્ટ છે. પરંતુ જ્યારે જ્યારે ગુજરાત પર સંકટ આવ્યું છે, જ્યારે જ્યારે ઉલપાડ પર સંકટ આવ્યું છે, ત્યારે ત્યારે ખાસ કરીને જો વાત કરીએ તો હું કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરે અને ખાસ કરીને આપ જોઈ રહ્યા છો જે સિદ્ધનાથ મહાદેવ છે હંમેશા જાગ્રત બેઠા છે અને જ્યારે જ્યારે ગુજરાત પર કોઈ આફત આવી છે ત્યારે આ જ મંદિરમાંથી પ્રાર્થના કરવામાં આવી છે. અત્યાર સુધી દરિયામાં કેટલાય વાવાઝોડા સક્રિય થયા અને દરિયામાં સમાઈ ગયા, ત્યારે ફરી એકવાર બિપરજોય નામનું વાવાઝોડું સક્રિય થયું છે અને આ સક્રિય છે, આ વાવાઝોડું દરિયામાં સમાઈ જાય મંદિરના મહંત દ્વારા પ્રાર્થના કરવામાં આવી છે. મહાદેવ દ્વારા પ્રાર્થના કરવામાં આવી છે અને ખાસ કરીને મહાઘોષ મહાદેવનો તમામ ભક્તજનો સાથે કરવામાં આવ્યો છે અને એક જ પ્રાર્થના કરવામાં આવી છે કે જે રીતે દરિયામાં જે ચક્રવાત જે રીતે આગળ વધી રહ્યું છે અને એની અસર હવે જોવા મળી રહી છે, ત્યારે આપણી સાથે સિદ્ધનાથ મહાદેવના મહંત પરેશ બાપુજી આપણે એની સાથે વાત કરીએ. બાપુ, જે રીતે ચક્રવાત આગળ વધી રહ્યું છે, ગુજરાત પર સંકટ તોડાઈ રહ્યું છે, શું કહેશો? આ ચક્રવાત જે આવી રહ્યું છે ગુજરાત અને આપણા એની પર ઉલપાડ તાલુકાને આ બધું પણ ભગવાનની એવી કૃપા રહે કે એ ચક્રવાત દરિયામાં સમાઈ જાય અને દાદાને અમારી પ્રાર્થના અને અમારા ભક્તો દ્વારા બી અપીલ કરું છું કે બધા પ્રાર્થના કરો જેથી એ ચક્રવાત આપણને કોઈ નુકસાન નહીં પહોંચાડે એવી સિદ્ધાર્થ દાદાને અમારી પ્રાર્થના. બોલો સિદ્ધાર્થ. મંદિરના મહંત ભગવાન પર અપાર શ્રદ્ધા છે અને જે ભક્તો છે તેઓને પણ મહાદેવ ઉપર શ્રદ્ધા છે અને આ શ્રદ્ધા છે તે અટલ છે. કારણ કે જ્યારે જ્યારે ગુજરાત પર આફત આવી છે અને સૌથી પહેલી પ્રાર્થના જો જ્યારે કરવામાં આવતી હોય તો આ સિદ્ધનાથ મહાદેવ મંદિરમાંથી કરવામાં આવતી હોય છે.
ત્યારે બીપોર જોઈ નામનું જ્યારે વાવાઝોડું હવે સક્રિય થયું છે અને એનું સંકટ ગુજરાત પર આવ્યું છે ત્યારે મંદિરના મહંત અને આ વિસ્તારના અને શ્રદ્ધાળુ દ્વારા મહાઘોષ મહાદેવનો કરવામાં આવ્યો છે અને મહાદેવને એટલી જ પ્રાર્થના કરવામાં આવી છે કે આ ચક્રવાત છે તે આગળ ના વધે, દરિયામાં સમાઈ જાય અને આ સંકટ છે તે ગુજરાત પરથી તો દૂર થઈ જાય. અને મહાદેવ પર અપર શ્રદ્ધા છે, લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે ડરવાની જરૂર નથી, કારણ કે ભગવાનની આપણે પણ આશીર્વાદ છે. પરંતુ વહીવટીતંત્ર દ્વારા જે અપીલ કરવામાં આવે છે, સૂચના આપવામાં આવે છે અને તેનું પાલન કરવું જોઈએ. અને ખાસ કરીને જે તકેદારીના ભાગરૂપે તમામ પગલાં પણ લેવામાં આવી રહ્યા છે અને લોકોએ પણ હવે જાગૃત થવાની જરૂર છે. કિરણસિંહ ગોહિલ, R4U ન્યૂઝ, ઓલપાડ. કેમેરામેન વિકાસ શાહ સાથે કિરણસિંહ ગોહિલ, R4U ન્યૂઝ, ઓલપાડ.